અમરેલી જિલ્લાના ભિલોડા તાલુકાના જયસિંહપુર ગામની નદીમાં પુલના અભાવે શાળાના બાળકો નદીમાંથી ચાલીને જવા બન્યા મજબૂર. ભિલોડા તાલુકાના જયસિંહપુર ગામના દામાફળિયાથી જે બાળકો સ્કૂલમાં અભ્યાસ કરવા જાય છે તે બાળકોના સ્કૂલમાં જતા રસ્તામાં વચ્ચે નદી આવે છે. ત્યાં પુલના અભાવે બાળકો ચોમાસાની ઋતુમાં સ્કૂલમાં જઈ શકતા નથી, જેથી બાળકોનો અભ્યાસ બગડે છે. ઘણા વર્ષોથી વારંવાર રજૂઆત ગામ લોકો દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. તેથી ગ્રામજનોની માગણી છે કે સત્વરે પુલની કામગીરી હાથ ધરવામાં આવે. અગર પુલ નહીં બનાવવામાં આવે તો ના છૂટકે ગામ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી તંત્રને ઉચ્ચારી છે. આ રજૂઆત ગામ લોકોએ જાગૃતિ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપપ્રમુખ વાઘજીભાઈ ગામેતીએ સ્થળ પર જઈ મુલાકાત લઈ યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી. અગર જો તંત્ર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો જયસિંહપુરના ગળિયાપાડા સ્કૂલની પાછળના વાલીઓ તેમજ બાળકો સાથે ગાંધીજી ત્યાં માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી. આ નદી ઉપર સત્વરે આ 15-20 દિવસની અંદર આ પુલિયાનું કામ કરી આપે તો આવતું વર્ષ અમારા જે બાળકો છે એમનું ભણવાનું વર્ષ બગડશે નહીં એવી અમારા સરકારશ્રીને વિનંતી છે. અને જો સૂત્ર જે ભાજપનું છે સરકા સાથ સબકા વિકાસ, તો પછી આ અમારો વિકાસ શા માટે નથી? અમારા બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે, તો આ વિકાસ થાય અને બાળકોનું ભવિષ્ય સુધરે એના માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આના ઉપર પુલ જલ્દી બાંધે. અને